હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, ભાવનગરના ભૂંગળા બટાકા વખણાય છે ને, પણ એ મેં નથી ખાધા. મેં ભરૂચના ભૂંગળા બટાકા ખાધા છે અને એ જ હું આજે બનાવવા જઈ રહી છું. બહુ જ ઇઝી છે, 10 જ મિનિટમાં બની જશે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરી. આ પ્રેઝન્ટેશન માટે આ ડીશ છે. ફ્રેન્ડ્સ, રિયલમાં આ રીતે સર્વ કરવામાં આવે છે. ડીશમાં તમારે બટાકા લેવાના અને ભૂંગળા, અને આ રીતે એને ખાવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે આ જ રીતે સર્વ કરજો. એના માટે મેં 250 બટાકા લીધા છે અને એને હું 1/4 કાપી લઈશ. આમ તો ભૂંગળા બટેકામાં બટેકા આખા નાની બટાકી લેવામાં આવે છે, પણ એ લોકોને બલ્કમાં બનાવવાનો હોય છે. ફ્રેન્ડ્સ, આપણી ક્વોન્ટિટી ઓછી હોય છે, એટલે આ રીતે તમે કટ કરીને લેશો ને તો મસાલો એકદમ સરસ કોટ થઈ જશે. એક બોલમાં 1 ચમચી ચણાનો લોટ, 1 ચમચી ખાંડ, 2 ચમચી કાશ્મીરી મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી આમચૂર પાવડર, 2 ચમચી ડ્રાય પેલી લસણની ચટણી, જેની રેસીપી હું શેર કરીશ તમારી સાથે, એ, અને 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી હળદર. બસ તમારે આ બધું બરાબર પહેલાં ડ્રાય મિક્સ કરી દેવાનું છે અને પછી એમાં તમારે ધીરે ધીરે પાણી ઉમેરી અને થીક પેસ્ટ બનાવી લેવાની છે. ફ્રેન્ડ્સ, જો આ રીતે એકદમ થીક પેસ્ટ બની જાય ને, હવે પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકવાનું છે. તેલ થોડું ગરમ થાય ને એટલે અડધી ચમચી એમાં હિંગ અને અડધી ચમચી જીરું નાખી અને આપણે જે પેલી પેસ્ટ રેડી કરીને એ અંદર નાખી અને તમારે બરાબર હલાવી લેવાનું છે અને એકાદ મિનિટમાં એનું તેલ છૂટું પડી જશે. હવે એ તેલ છૂટું પડે ને પછી તમારે એમાં પેલા બટાકા ઉમેરી દેવાના છે અને બરાબર એને મિક્સ કરી દેવાનું. ફ્રેન્ડ્સ, આ રીતે બધું બરાબર મિક્સ થઈ જાય ને એટલે એને ઢાંકીને તમારે 5 મિનિટ એને સ્લો ગેસ ઉપર થવા દેવાનું. પછી અડધું લીંબુનો રસ ઉમેરી દેવાનો, ધાણા ભભરાવી દેવાના અને આ તમે 5 મિનિટ સિમર કરશો ને એટલે બટાકામાં એકદમ મસાલો બરાબર મિક્સ થઈ જશે અને બટાકા એકદમ સ્પાઇસી થઈ જશે. બસ હવે આ રેડી છે સર્વ કરવા માટે. ચલો આપણે એને સર્વ પણ કરી લઈએ. ફ્રેન્ડ્સ, હું તમને સજેસ્ટ કરીશ કે તમે ઘર માટે જો આ ભૂંગળા બટાકા બનાવતા હોય ને અને ઓછી ક્વોન્ટિટીમાં હોય ને તો તમે એ બટાકી આખી ના લેશો, 1/4 લેજો. બટાકી લેશો ને તો વચ્ચેથી એ તમને સ્પાઇસલેસ, એટલે ફ્રેન્ડ્સ એ બહુ જ ફિક્કી લાગે છે. જો તમે આ રીતે બનાવશો ને તો તમારા બટાકા બધા એકદમ સ્પાઇસી અને બહુ જ સરસ બને છે. તો તમે આ ટ્રીક ચોક્કસથી ટ્રાય કરજો. જો આ તો મેં તમને બતાવવા આ રીતે સર્વ કર્યા છે, પણ હમણાં રિયલમાં કેવી રીતે સર્વ કરીને ખવાય છે ને એ પણ હું તમને બતાવું છું. તો ચલો આપણે એ પણ જોઈ લઈએ. તો એના માટે તમારે એવું કરવાનું છે, એક ડીશમાં ખાલી આ રીતે બટેકાનો મિક્સર અને એક ડીશમાં આવી રીતે ભૂંગળા, અને બસ તમારે આ જ રીતે એને લેવાના છે. ફ્રેન્ડ્સ, તમે મારી રીતે ભૂંગળા બટાકા બનાવજો, તમને ચોક્કસથી ગમશે. તો થેન્ક યુ ફોર વોચિંગ.